થઈ ચૂકી છે ત્યારે ધનતેરસના પર્વની ઉજવણી આજે કરવામાં આવી રહી છે. આજના દિવસે લોકો સોનું ચાંદી તેમજ નવા સાધનો ખરીદી રહ્યા છે. સમગ્ર ગુજરાતની વાત કરીએ તો આજના દિવસે 28,000થી પણ વધુના ટુ વ્હીલર્સ વેચાયા છે, જેમાં 1,000થી પણ વધુના ટુ વ્હીલર્સ બાઇક વેચાયા હતા, સાથે 5,000થી પણ વધુ નવી ફોર વ્હીલર અને 1,500થી વધુ ફોર વ્હીલર અમદાવાદમાં આજના દિવસે વેચાયા છે. દર વર્ષની સરખામણીએ આ વર્ષે ટુ વ્હીલર્સનું વેચાણ ઓછું માનવામાં આવી રહ્યું છે. તેનું મુખ્ય કારણ પેટ્રોલના વધતા જતા ભાવ. વર્ષ 2019-20ના મુકાબલે આ વર્ષે 40% ઓછું વેચાણ ટુ વ્હીલર્સમાં જોવા મળ્યું હતું. અમદાવાદ ના અંદર લગભગ સાડા પાંચ થી છ હજાર જેવું થશે. તો આ રીતના ફિગર ટુ વ્હીલર્સના છે. ફોર વ્હીલરના અંદર લગભગ 5.5 થી 6 હજાર જેવું આખા ગુજરાતમાં આજના દિવસમાં ડિલિવરી થઈ શકે છે. અને અમદાવાદના અંદરની વાત કરીએ તો લગભગ 1,500 જેવી ગાડીઓ છે, જે લાસ્ટ યર કરતા 8 પાર છે, લાસ્ટ યરના આંકડાના જેવું જ છે. પરંતુ એ વધારે થઈ શક્યું હોત ફોર વ્હીલર જો સપ્લાય વધારે મળી હોત તો. એટલે આપણે જો 17-18 કે 18-19 થી કમ્પેર કરીએ, 18-19 એ પીક હતું અને ઇવન 19-20 જે પ્રી કોવિડ ગણતા હોઈએ તો એ પ્રી કોવિડના સમય કરતા અત્યારે ટુ વ્હીલરનું માર્કેટ 60% પર છે. એટલે ધારે કોઈ ડીલર 100 ગાડી વેચતું હોય તો આજે ડીલર 60 ગાડી જ વેચે છે અત્યારે. વડોદરા ખાતેની જીએસએફસી યુનિવર્સિટી દ્વારા વર્ચ્યુઅલ ત્રીજા કોન્વોકેશનનું આયોજન કરવામાં